Okay. See the last time. Three graphs. One is for, this is for ideal. Ideal solution, no unideal. Discussion apne anu karta tha ki if we take this point, hu a point lo chu, this is the point of the solution. If we put this one on downward side, hu downward, a type na questions ghani var hoy chhe ki graphical representation hoy to tamne in the given solution, what is the, like this is the total pressure. A solution, no? This is the graph for the positive deviation. Positive deviation, no? This is the graph for no shato ke total pressure. Total pressure upar aap point lo chu. So what is the total pressure? To ke total pressure hu jo right hand side or left hand side ko bhi, because right hand side or left hand side vertical je che, a pressure terms che. Ahiya tamne P total marse, total pressure, right? If we strip downward side, to a cut thai chha, right? Konu chha? This is xa is equal to, sorry, xa is equal to, xp is equal to 0. Xa is equal to 0 and xp is equal to a no graph. So this is the graph for A and this is the graph for B. A B no graph. Just a minute. This is the graph. X a 0 to 1. This is the graph for A and this is the graph for B, right? And this is the graph for the solution. If we shift downward side shift karu, right? So if we jo ane karu cho, to mane P total marse. In the given solution, what is the pressure of PB? Mare PB find out karu cho. To PB find out karu amate, if we shift, so this is PB and A ne cut tha to hase ahiya jo this is a dotted che a ideal che jara darken che non ideal che right to A upar je cut tha to hase that is P right to P total is equal to PA plus PB right like graphical type na graphical such type of question ghani vakat puchhay che ahiya instead of P not A P not B tamne pressure y axis upar pressure na numbers given hoy to accordingly calculate kari to pt is equal to directly with the help of graph pa plus pb right aa rite explain kari shako cho same way this is for the negative deviation if we took any of the point hu ahiya thi ane downward side shift karis to mane this is p total is always less than c ideal hot to mane atlu pressure malat pan non ideal che negative atle mane always we are getting less than that of the expected. This is P total. This is the graph of A. This one is the graph for B. Right? A ne je B ne cut kar sakle. This is PB and A ne cut kar sakle. This is PA. So we can take PT is equal to PA plus PB. Take care. This is PB and this is PA. Fine. So accordingly graphical representation, graphical questions hoy to care karwani. Y axis upar tamne graph pressure na numbering otherwise pressure na data given hoy to tumhe directly ena addition karina kari shako right so this is about positive deviation and negative deviation next one main certain apni passe discussion of azeotropic mixture chhe azeotropic mixture mate we have one of the example is given in our organic ma avche what is azeotropic mixture okay azeotropic mixture means what it's a certain composition one of the best example is given like ahiya je apni passe che this is the mixture of ethanol and water for each and every mixture there is a concentration otherwise mixing portion ke at the time vapor pressure sorry the composition in liquid as well as composition in gaseous state mane same ad it means if we say ethanol and water at a particular composition like इना परसेंटेज कम्पोजिशन के इथेनॉल एंड वाटर हूँ पर्टिक्युलर कम्पोजिशन में लो तो एना लिक्विड स्टेट में गैसियस स्टेट में मैंने कम्पोजिशन सेम मळशे इट मीन्स वॉट एट दिस कम्पोजिशन वी कांट सेपरेट दिस टू कम्पाउंड विथ द हेल्प ऑफ सीम्पल डिस्टिलेशन हूँ सीम्पल डिस्टिलेशन थी आ बेने सेपरेट ना करी शकू फॉर देट आई नीड टू रिक्वायर्ड एजियोट्रॉपिक डिस्टिलेशन देट इज नॉट इन अवर सिलेबस पण एजियोट्रॉपिक मिक्सचर माटे एजियोट्रॉपिक डिस्टिलेशन होय छे सिम्पल डिस्टिलेशन नथी होतो
બરાબર. સો એઝોટ્રોપિક ઇઝ ડિફાઈન્ડ એઝ ધ મિક્સચર ઓફ લિક્વિડ વિચ બોઇલ્સ એટ ધ કોન્સ્ટન્ટ ટેમ્પરેચર લાઈક અ પ્યોર લિક્વિડ એન્ડ પોઝ ધ સેમ કમ્પોઝિશન ઓફ કોમ્પોનન્ટ્સ ઇન લિક્વિડ એઝ વેલ એઝ ગેસિયસ ફેઝ. રાઈટ, યુ નીડ ટુ ટેક કેર એન્ટ્રન્સ પોઈન્ટ ઓફ વ્યૂ. તમારે મિનિમમ એઝોટ્રોપના એક્ઝામ્પલ્સ અને મેક્સિમમ એઝોટ્રોપના એક્ઝામ્પલ્સ, ધસ ટુ થિંગ્સ યુ નીડ ટુ રિમેમ્બર. આ બે વસ્તુ એક્ઝામ્પલ્સ યાદ રાખવાના છે. અને મિનિમમ એઝોટ્રોપ ઓલવેઝ, તો કે ફોર ધ સોલ્યુશન વિથ ધ પોઝિટિવ ડેવિએશન, પોઝિટિવ ડેવિએશન ઓલવેઝ હેવિંગ મિનિમમ બોઇલિંગ પોઈન્ટ એઝોટ્રોપ, બિકોઝ પોઝિટિવ ડેવિએશન મીન્સ વેપર પ્રેશર મોર દેન દેટ ઓફ ધ એક્સપેક્ટેડ. જોઈએ એના કરતાં તમારી પાસે વેપર પ્રેશર વધારે હશે તો ઓબ્વિયસલી એનો બોઇલિંગ પોઈન્ટ આપણને જે જોઈએ એના કરતાં કેવો આવશે, લેસ આવશે. ટેક કેર, પોઝિટિવ ડેવિએશન ઇટ મીન્સ વેપર પ્રેશર એક્સપેક્ટેશન આઈડિયલ કરતા મોર, તો બોઇલિંગ પોઈન્ટ એનો કેવો આવે, લેસ આવે. રાઈટ સ્ટુડન્ટ્સ, ટેક કેર. આ રિલેશન યાદ રાખવાનું, ધીસ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. તમને વેપર પ્રેશર મોર છે તો બોઇલિંગ પોઈન્ટ એનો લેસ હશે, બિકોઝ લેસ અમાઉન્ટ ઓફ હીટ ઇઝ રિક્વાયર્ડ ટુ ગેટ ધ પ્રેશર. જો આપણે નોર્મલ વન એટમોસ્ફિયર ડિસ્કશન કરતા હોય તો લેસ અમાઉન્ટ ઓફ હીટ ઇઝ રિક્વાયર્ડ ટુ ટેક ગેટ ધ પ્રેશર વન એટમોસ્ફિયર. ઓલવેઝ પોઝિટિવ ડેવિએશન બોઇલિંગ પોઈન્ટ લેસ, નેગેટિવ ડેવિએશન બોઇલિંગ પોઈન્ટ મોર. સો મિનિમમ એઝોટ્રોપિક, પોઝિટિવ ડેવિએશન, દેર ઇઝ એન ઇન્ટરમીડિયેટ કમ્પોઝિશન. ઇટ મીન્સ વોટ? મિનિમમ બોઇલિંગ પોઈન્ટ એઝોટ્રોપ ઓલવેઝ પોઝિટિવ ડેવિએશન કન્ટેનિંગ જે કમ્પાઉન્ડ મિક્સચર હશે ને એમાંથી વી કેન ગેટ ધ મિનિમમ બોઇલિંગ પોઈન્ટ એઝોટ્રોપ. અને મેક્સિમમ બોઇલિંગ પોઈન્ટ એઝોટ્રોપ ઓલવેઝ નેગેટિવ ડેવિએશન. નેગેટિવ ડેવિએશન મીન્સ વોટ? તો કે ઓલવેઝ વેપર પ્રેશર ઇઝ લેસ દેન દેટ ઓફ ધ એક્સપેક્ટેડ, ધીસ ઇઝ નેગેટિવ ડેવિએશન. અને જે હોય એના કરતા નીચે, તો મારે ત્યાં સુધી પહોંચવા માટે તો કે મોર અમાઉન્ટ ઓફ એનર્જી ઇઝ રિક્વાયર્ડ. સો મેક્સિમમ બોઇલિંગ પોઈન્ટ એઝોટ્રોપ ઓલવેઝ નેગેટિવ. મેક્સિમમ ઇટ મીન્સ વેપર પ્રેશર લેસ, તો મોર અમાઉન્ટ ઓફ એનર્જી ઇઝ રિક્વાયર્ડ ટુ ગેટ ધ પ્રેશર. સો મેક્સિમમ બોઇલિંગ પોઈન્ટ એઝોટ્રોપ ઓલવેઝ નેગેટિવ ડેવિએશન. નીડ ટુ રિમેમ્બર ધીસ એક્ઝામ્પલ. રાઈટ, સો ધીઝ આર ધ થિયરીકલ કન્સેપ્ટ વિથ એક્ઝામ્પલ. યુ નીડ ટુ રિમેમ્બર એક્ઝામ્પલ સાથે યાદ રાખજો. રાઈટ, નાવ નેક્સ્ટ વન ઇઝ નેક્સ્ટ કોલિગેટિવ પ્રોપર્ટી. લેટ્સ સી, વી ડીડ ધ થ્રી કોલિગેટિવ પ્રોપર્ટી. રાઉટ્સ લો આવ્યો, રાઉટ્સ લો ફોર નોન વોલેટાઇલ સોલિડ, વોલેટાઇલ સોલવન્ટ. Next one is we did now next one is not three, we did Raoult's law, volatile, non volatile, now volatile, volatile mate. Now next one is osmosis and osmotic pressure. What is osmosis and osmotic pressure? Simple, pi is equal to CRT. A derivation of our textbook ma che, C is the concentration, R is the constant, and T is the temperature. What is osmosis? Flow of solvent from pure. Always take care, if we have two different concentration containing solution, solution 1, solution 2, the concentration of solution 1 is less than that of 2. The concentration of solution 1 is less than that of the 2. If we separate these two different concentration containing solution with the help of semi-permeable membrane, at that time, the flow of solvent is always from lower concentration to higher concentration till ક્યાં સુધી, તો બેનું કોન્સન્ટ્રેશન કેવું થાય, સેમ થાય. બરાબર, ઓવર હિયર ધ કોન્સન્ટ્રેશન 1 ઇઝ લેસ કોન્સન્ટ્રેટેડ ધેન ધેટ ઓફ ધ 2, પહેલાનું કોન્સન્ટ્રેશન બીજા કરતા ઓછું છે. રાઈટ, તો અહીંયા સોલવન્ટ વધારે હશે, દ્રાવક વધારે હશે, અહીંયા સોલવન્ટ કેવું હશે, ઓછું હશે. દેટ્સ વાય સોલવન્ટ ફ્લો મને ક્યાંથી ક્યાં મળે, તો કે 1 થી 2 માં મળે. રાઈટ, 1 થી 2 માં મળશે, ક્યાં સુધી મળશે, ઓકે, જ્યાં સુધી બેનું સેમ થાય. સો ધીસ ઇઝ કોલ્ડ ઓસ્મોસિસ. ઓસ્મોસિસ આને કહેવાય છે. રાઈટ, ઇફ વી કન્ટિન્યુ વિથ ધ સેમ એક્ઝામ્પલ 1 and 2, we are getting like this. To stop the osmosis, હું ક્યાં પ્રેશર આપું, તો કે ફ્લો મારી પાસે આ સાઈડ છે, 1 થી 2 છે, તો હું આ 2 ઉપર અહીંયા સર્ટેન પ્રેશર પ્રેસ કેટલું આપીશ, તો કે અહીંયાથી જે 1 થી 2 થી જે ફ્લો થાય છે એનું પ્રેશર હોય એટલું તો મારે આપવાનું જ રહેશે. સો ટુ સ્ટોપ ધ ઓસ્મોસિસ, વોટ એવર પ્રેશર, જે પ્રેશર રિક્વાયર્ડ છે, દેટ ઇઝ કોલ્ડ ઓસ્મોટિક પ્રેશર, પાઈ. ટેક કેર, કોઈ ભી સોલ્યુશન છે એનું ઓસ્મોટિક પ્રેશર છે. હું એમ કહું કે મારી પાસે વોટર H2O પ્લસ આપણી પાસે ગ્લુકોઝનું સોલ્યુશન છે. ઇફ યુ વોન્ટ ટુ ફાઇન્ડ આઉટ ધ ઓસ્મોટિક પ્રેશર, તો ઓલવેઝ ટુ ઓસ્મોટિક પ્રેશર ઓફ એની સોલ્યુશન મારે કોઈ ભી નું ફાઇન્ડ આઉટ કરવું હોય તો એના વિથ રિસ્પેક્ટ ટુ સોલવન્ટમાં હોય. એનો મતલબ શું, લેટ મી મેક ઇટ મોર ક્લિયર. ઇફ યુ હેવ H2O એન્ડ ગ્લુકોઝ, રાઈટ, 1 molar ઓફ સોલ્યુશન છે, આનું ઓસ્મોટિક પ્રેશર ઇટ મીન્સ અભિસરણ દબાણ આપણે માપવું છે.
તો ઓલવેઝ ઓસ્મોટિક પ્રેશર ઓર અભિસરણ દબાણ છે ને એ વિથ રિસ્પેક્ટ ટુ પ્યોર સોલવન્ટ શુદ્ધ દ્રાવકની સાપેક્ષમાં હોય. એટલે ઇફ વી વોન્ટ ટુ મેઝર ધ ઓસ્મોટિક પ્રેશર ઓફ સોલ્યુશન, લેટ મી મેક વન મોલર સોલ્યુશન ધીસ ગ્લુકોઝ. સોલવન્ટ કયું છે? દેટ ઇઝ H2O. હું પ્યોર સોલવન્ટ લઈશ, રાઈટ? તો એટ ધ ટાઈમ ફ્લો ક્યાંથી મળશે? તો કે H2O, ઓબ્વિયસલી કોન્સન્ટ્રેશન ઓફ H2O, અધરવાઇઝ પ્યોર સોલવન્ટ, વન મોલર સોલ્યુશન. એટલે ફ્લો ઓફ સોલવન્ટ ક્યાંથી હશે? H2O થી સોલ્યુશન. તો વી નીડ ટુ અપ્લાય પ્રેશર ઓવર હિયર. હું પ્રેશર અહીંયાથી અપ્લાય કરશું. સો એટ ધ ટાઈમ વોટ એવર પ્રેશર છે દેટ ઇઝ પાઈ. ક્યું? તો એટ ધ ગીવન ટેમ્પરેચર પાઈ, તો કે આ પાઈ ઓસ્મોટિક પ્રેશર એ વન મોલર ગ્લુકોઝ સોલ્યુશન નું હશે. ટેક કેર, ઓસ્મોટિક પ્રેશર ઇઝ ધ પ્રોપર્ટી ઓફ સોલ્યુશન, સોલ્યુશન ની પ્રોપર્ટી છે. અને કોઈ ભી સોલ્યુશન નું ઓસ્મોટિક પ્રેશર છે ને એના સોલવન્ટ ની રિસ્પેક્ટ માં જ મેઝર થાય છે. આ એક ખાસ ધ્યાન રાખજો. ઇફ વી હેવ ધ ડિફરન્ટ ટુ કોન્સન્ટ્રેશન કન્ટેનિંગ સોલ્યુશન, મારી પાસે વન મોલર ગ્લુકોઝ સોલ્યુશન છે અને ટુ મોલર ગ્લુકોઝ સોલ્યુશન છે, ધીસ વન હેવિંગ ઓસ્મોટિક પ્રેશર પાઈ વન અને આનું ઓસ્મોટિક પ્રેશર પાઈ ટુ છે, તો ઓબ્વિયસલી રિઝલ્ટન મને ઓસ્મોટિક પ્રેશર કેવી રીતે મળશે? કેન યુ રાઇટ ઇન ચેટ બોક્સ? હું આને વન નંબર કહી દઉં છું અને આને ટુ નંબર કહી દઉં છું. ફ્લો કઈ સાઈડ હશે અને મને રિઝલ્ટન પ્રેશર કેટલું મળશે? રાઇટ ડાઉન ઇન ચેટ બોક્સ. વન નંબર, ટુ નંબર, વન મોલર, ટુ મોલર. પેલા તો ફ્લો ક્યાંથી થાય? ટુ વર્ડ્સ ટુ મોલર. મનન સેઝ ટુ વર્ડ્સ ટુ મોલર. ટુ વર્ડ્સ ટુ મોલર બેટા કોનો ફ્લો હોય? સોલવન્ટ નો, રાઈટ? યસ સે વન ટુ ટુ, વેરી ગુડ. નેહા સે વન ટુ ટુ, વેરી ગુડ, ગ્રેટ. પ્લીઝ, ધીસ ઇઝ નોટ ધ ટફ વન. ચલો બધા આન્સર આપો. કૃષા સે વન ટુ ટુ, ગ્રેટ ગ્રેટ, વન ટુ ટુ. નાવ નેક્સ્ટ ક્વેશ્ચન, ટેલ મી ધ રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર. મને રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર કેવું જોઈએ? વોટ ઇઝ ધ રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર? આ મારી પાસે જે ફિગર છે એમાં રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર કેટલું આવે? વિચ ઇઝ મોર, પાઈ ટુ વધારે છે કે પાઈ વન? ટુ ઉપરનું પ્રેશર વધારે છે કે વન ઉપરનું પ્રેશર વધારે છે? અકોર્ડિંગ ટુ ઇક્વેશન, પાઈ ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ સી. ઓબ્વિયસલી પાઈ ટુ ઇઝ ગ્રેટર ધેન પાઈ વન. ગ્રેટ, ઉમંગ સે ટુ, રાઈટ? તો ટેલ મી વોટ ઇઝ ધ રિઝલ્ટન પ્રેશર. મને અહીંયા રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર કેટલું મળશે? યસ, રિયા સે ટુ, યસ સે ટુ, ગ્રેટ. વોટ ઇઝ રિઝલ્ટન પ્રેશર? મને રિઝલ્ટન પ્રેશર કયો? ચલો, નેહા સે ટુ, રાઈટ? ના ના, લેટ મી, હું થોડો ક્વેશ્ચન પાછો ક્લિયર કરું. ધીસ ઇઝ ધ ફિગર. વન મોલર, ટુ મોલર. ઓબ્વિયસલી આનું ઓસ્મોટિક પ્રેશર મેં કેટલું કીધું? પાઈ વન. અને આનું ઓસ્મોટિક પ્રેશર કેટલું કીધું? પાઈ ટુ. તો વોટ ઇઝ અ રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર અને ક્યાંથી ક્યાં? વન ટુ ટુ ઓર ટુ ટુ વન? અને રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર કેટલું હશે? વોટ ઇઝ અ રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર? ઓબ્વિયસલી લેટ મી એક્સપ્લેન, તમે બી સાથે સાથે કરો. ગ્રેટ, વેરી ગુડ. ફિનિશ એ પાઈ ટુ માઇનસ પાઈ વન, વેરી ગુડ. ઇટ્સ અ પાઈ ટુ માઇનસ પાઈ વન. કદાચ મેથેમેટિકલ સિમ્બોલ લખવામાં પ્રોબ્લેમ થાય તો યુ કેન રાઇટ ડાઉન પાઈ, એટલે તમે વર્ડિંગ્સમાં લખી દો તો ચાલશે, રાઈટ? ઓબ્વિયસલી પાઈ ટુ ઇઝ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ ટુ મોલર. ઇટ મીન્સ વોટ? પાઈ ટુ ઇઝ ગ્રેટર ધેન પાઈ વન છે, રાઈટ? તો રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર ઓલવેઝ પાઈ ટુ માઇનસ પાઈ વન. ઇટ મીન્સ ગ્રેટ, ઉમંગ્સ પાઈ ટુ માઇનસ પાઈ વન, રાઈટ? સો પાઈ ટુ માઇનસ પાઈ વન, ધીસ ઇઝ ધ રિઝલ્ટન ઓસ્મોટિક પ્રેશર. એટલે આ ટાઈપના ક્વેશ્ચનમાં છે ને ખાસ ધ્યાન રાખજો કે તમને સોલ્યુશન વિથ રિસ્પેક્ટ ટુ સોલવન્ટ ગીવન છે કે ટુ ડિફરન્ટ સોલ્યુશન ગીવન છે. આમાં ઘણા ક્વેશ્ચન્સ તમે પ્રીવિયસ ઇયર્સમાં આના નેક્સ્ટ લેક્ચરમાં આની આઈ ફેક્ટરની એની બધી પ્રેક્ટિસ હશે, પણ ફર્સ્ટ ટાઈપ ઓફ ક્વેશ્ચન બહુ પૂછાય છે. તમે કદાચ જો પ્રીવિયસ બધા ક્વેશ્ચન્સ બધા રિવાઇઝ કરો કે હોય તો આ ટાઈપના ત્રણ તમને ડિવિઝન આપ્યા હોય, લાઈક અહીંયા તમને પોટેશિયમ પરમેગ્નેટ નું સમથિંગ સોલ્યુશન ગીવન, લાઈક પિંક કલર નું સોલ્યુશન ગીવન છે, રાઈટ? હેવિંગ સર્ટિંગ કોન્સન્ટ્રેશન તમને ગીવન હોય, વન મોલર અહીંયા તમને ગ્લુકોઝ સોલ્યુશન છે, એન્ડ ધીસ ઇઝ પ્યોર વોટર, રાઈટ? આનું હું સોલ્યુશન નું કોન્સન્ટ્રેશન તમને ટુ મોલર કરી દઉં, આનું કોન્સન્ટ્રેશન તમને 0.5 મોલર કરી દઉં, એન્ડ ધીસ ઇઝ ધ કોન્સન્ટ્રેશન ઓફ વન મોલર. તો
યુ નીડ ટુ ટેક આમાં તમારે અને ધીસ ટુ આ સેમી પરમેબલ મેમ્બ્રેન છે ને આ બી શું છે સેમી પરમેબલ મેમ્બ્રેન છે રાઈટ તો ફ્લો ફર્સ્ટ ઓફ ઓલ હું જો આ બે માટે વિચારું તો મને ફ્લો ક્યાં મળશે This is potential, we can say non-electrolytic in nature, pink color compound which is non-electrolytic in nature. But obvious, here I have 1 molar to 2 molar, I have flow arm. Made. Is it okay? Right? Chha? Yes. Yes. So 1 molar and 2 molar એટલે મને ફ્લો ક્યાંથી મળશે તો કે 1 2 2 તો this is glucose એટલે we consider aqueous solution જ છે તો ઓપ્શન માં તમને એ રીતે ગિવન હોય કે જે પિંક કલર સોલ્યુશન માં પિંક કલર ની ઇન્ટેન્સિટી છે એ ડિક્રીઝ થતી હોય કે ઇન્ક્રીઝ થતી હોય ફર્સ્ટ ટેલ મી આ ટાઈપ નું હોય તો પિંક કલર ની ઇન્ટેન્સિટી શું થાય તો કે બટ ઓબવિયસ અહીંયા થી વોટર જે છે આમ જાય તો ઇન્ટેન્સિટી શું થશે ડિક્રીઝિસ વેરી ગુડ હર્ષે ડિક્રીઝિસ છે ફાઇન સેકન્ડ હવે હું આ બે માટે રાઈટ એક્ઝેક્ટલી રાઈટ ડિક્રીઝિસ બીકોઝ ફ્લો મને આમ મળશે સેકન્ડ હવે હું આ બે માટે ધ સ્ટુઆર સેપરેટેડ વિથ ધ હેલ્પ ઓફ સેમી પરમેબલ મેમ્બ્રેન તો આમાં શું થશે ટેલ મી ધ કોન્સન્ટ્રેશન ઓફ ગ્લુકોઝ સોલ્યુશન ડિક્રીઝ પેલા તો ફ્લો ક્યાંથી મળશે ધીસ ઇઝ પ્યોર વોટર અને 0.5 મોલર છે અને આ 1 મોલર છે 1 મોલર છે 1 મોસ પર લિટર છે અને 0.5 મોલર 0.5 મોલર તો વોટરમાં કોન્સન્ટ્રેશન તો મારે ન હોય So this is not actually, this is not solution, solution to change, ne? Atle, hun just so lakhu chu, I'm just writing, right? So atyana ave mari apni pase shu hase? So this is pure water. So have mane flow kya made? Right, very good. It's a H2O22 glucose, right? Atle, a type na, what I mean to say, kevano matlab shu chhe, every time mari pase, jo, take care, પર્ટિક્યુલર આ ટાઈપના ક્વેશ્ચનમાં જો કોઈ ઇલેક્ટ્રોલાઇટ આવે તો ખાસ ધ્યાન રાખવાનું ઇન્સ્ટેડ ઓફ ગ્લુકોઝ હું NaCl નાખું CaCl3 હોય કોઈ ભી કોમ્પ્લેક્સ સોલ્ટ હોય તો એ વખતે કેર કરવાની એના કોન્સન્ટ્રેશનમાં જો અહીંયા પિંક કલરમાં જેવું મેં NaCl નાખી દીધું તો NaCl માં 2 મોલર ની જગ્યાએ ફાઇનલ રિઝલ્ટન્ટ સોલ્યુશન નું કોન્સન્ટ્રેશન કેટલું થઈ જાય 4 મોલર એટલે ઇલેક્ટ્રોલાઇટિક હોય ને તો ઓલવેઝ ટેક કેર બાકી નોન ઇલેક્ટ્રોલાઇટ હોય એવા કોઈ ભી ક્વેશ્ચન હોય તો તમને 3-4 પાર્ટીશન આપ્યો તો અકોર્ડિંગ ટુ તમે 1x1 પાર્ટીશનમાં જોતા જાઓ ને યુ કેન પર્ટિક્યુલરલી આ ટાઈપના ક્વેશ્ચનમાં તમને સેન્ટેન્સ વાઇઝ ઓપ્શન આપી પાસે કે ભાઈ શું થાય છે આમાંથી આમ જાય તો શું થાય છે એટલે એ ખર કેર કરવાની રાઈટ એટલે ધીસ ઇઝ રિગાર્ડિંગ ટુ ઓસ્મોટિક પ્રેશર એક્ઝો ઓસ્મોસિસ મીન્સ વોટ થોડી બીંગ બાયોલોજીસ્ટ સ્ટુડન્ટ્સ માટે ધીસ ઇઝ નોટ ન્યુ કદાચ એ લોકોને આવતું હશે ઓબ્વિયસલી આવતું જ હોય પણ કેમેસ્ટ્રી પોઈન્ટ ઓફ વ્યુ આપણે આ એકવાર ખાલી ડેફિનેશન જોવાની છે કે એક્ઝો ઓસ્મોસિસ મીન્સ the outward osmotic flow of water from a cell containing the outward osmotic flow of water a cell containing an aqueous solution through a semi permeable membrane is called for example you can easily understand with the example the definition karta pehla you just say the example Yes, Fanny, what is the question? Haan, Fanny? Sorry, madam. Bhool thi thi. Okay, no problem, beta. Okay. Okay. So, better to understand, exosmosis, example, the egg, after removing a hard shell, placed in concentrated NaCl એટલે એગ નું જે હાર્ડ શેલ છે રિમૂવ કરી નાખે આફ્ટર રિમૂવિંગ હાર્ડ શેલ placed in concentrated NaCl will sink due to the exosmosis એટલે એગ ની અંદર જે વોટર કન્ટેન્ટ હશે ને એ બહાર નીકળશે શેમાં મૂક્યું છે તો કે એગ ઇન કોન્સન્ટ્રેટેડ NaCl એટલે એગ નું જે વોલ છે ને દેટ ઇઝ કન્સિડર્ડ એઝ અ સેમી પરમેબલ મેમ્બ્રેન એટલે એગ માંથી જે લિક્વિડ અધરવાઇઝ હું કહું સોલ્વન્ટ એઝ અ વોટર હોય તો દેટ કમ્સ આઉટ outer flow che that comes outward side so that's why as a whatever egg che e shu thase shrink etle apne shu kahi khechai jay
દેટ ઇઝ કોલ્ડ એક્ઝોસ્મો એટલે એક્ઝોસ્મોસિસ મીન્સ આઉટર ફ્લો એનાથી રિવર્સમાં છે એન્ડોસ્મોસિસ એન્ડોસ્મોસિસ મીન્સ વોટ ઇનવર્ડ ફ્લો યે વેરી ગુડ ધીસ ઇઝ નોટ ન્યુ ફોર બાયોલોજી સ્ટુડન્ટ્સ વેરી ગુડ So, must be new for the A group students, right? Okay, endosmosis another reverse inward flow. Okay, egg plus in pure water. Pure water must be swell atle full aijase. That is called endosmosis, right? Once go through this, reverse osmosis. What is reverse osmosis? Okay, osmosis thi je. Osmosis means the flow of solvent from lower concentration to higher. This is called osmosis. Reverse osmosis, inverse of this, right? Reverse osmosis, inverse of this. The flow from higher concentration to lower concentration. That is called reverse osmosis. This is not the, we can say the, we can say this is not the such type of reaction which is takes place. Onwards it means jate jate thati reaction nathi process nathi over here we need to take care ahiya mare pressure devu padse ketlu pressure to ke ahiya thi flow thatu hoy suppose pi is the pressure lower concentration to higher concentration pi is the whatever pressure che ena thi hu vadhare thodu vadhare suppose pi is the osmotic pressure to osmotic pressure karta hu vadhare pressure apu ne to at that time મને આ ફ્લો કેવો થશે રિવર્સ થશે તો ધેટ ઇઝ કોલ્ડ રિવર્સ ઓસ્મોસિસ રિવર્સ ઓસ્મોસિસ ઇઝ નોન સ્પોન્ટેનિયસ ઇન નેચર આપમેળે થતી પ્રક્રિયા નથી વેલ ઓસ્મોસિસ ઇઝ અ સ્પોન્ટેનિયસ ઇન નેચર આપમેળે થતી પ્રક્રિયા છે ટેક કેર ઇઝ ઇટ ઓકે ફાઇન ઇટ્સ વન ટાઈમ રીડિંગ એક વખત બધું વાંચી લેજો ઇટ્સ નોટ અ બિગ ડીલ ઠીક છે અહીંયા તમને ઓસ્મોસિસ અને ડિફ્યુઝન ડિફ્યુઝનમાં સેપરેશન કરેલું છે અગેઇન વન્સ ગો થ્રુ ધીસ what is the difference between osmosis and diffusion osmotic pressure again it's a pressure when two different concentration containing solutions separated with the help of semi permeable membrane at the time the flow of solvent is always from lower concentration to higher concentration right once equal equation pi is equal to crt textbook mari equal joi lejo we did according to textbook je osmotic pressure che enma 3 che Boyle's want of flow, Gay-Lussac want of flow. Okay, આ બધું અહીંયા ગીવન છે. Gay-Lussac want of flow, Boyle's want of flow, and Avogadro want of flow. એક વાર just go through and we finally get the equation pi is equal to CRT, where C is equal to WRT by MV. Right? Let us go through the theory. Osmotic pressure માટેની. Fine? Next one. Relation માટે એક વાર જોઈ લો જો derivation. Interrelation. કેવી રીતે થયું છે? Once try. If you are not getting, just ask me separately. રિલેશન કેવી રીતે આવે છે ઓસ્મોટિક પ્રેશર એલિવેશન ઇન ફ્રીઝિંગ પોઈન્ટ સોરી એલિવેશન ઇન બોઇલિંગ પોઈન્ટ ડિપ્રેશન ઇન ફ્રીઝિંગ પોઈન્ટ સાથેના રિલેશન છે વન્સ ગો થ્રુ ધીસ આઇસોટોનિક સેમ કોન્સન્ટ્રેશન કન્ટેનિંગ સોલ્યુશન હાઇપરટોનિક આઇસોટોનિક ઓલવેઝ ફોર આઇસોટોનિક સોલ્યુશન ઇફ વી હેવ ટુ ડિફરન્ટ સોલ્યુશન ઇફ સી વન ઇઝ ઇક્વલ ટુ સી ટુ દેન પાઈ વન ઇઝ ઇક્વલ ટુ પાઈ ટુ આઇસોટોનિક હાઇપરટોનિક ઇફ સી વન ઇઝ ગ્રેટર દેન સી ટુ દેન ઓલવેઝ પાઈ વન ઇઝ ગ્રેટર દેન પાઈ ટુ હાઇપરટોનિક હાઇપોટોનિક મીન્સ If C1 is less than C2, then pi1 is less than pi2. Whatever? Hypertonic, hypotonic, and isotonic. Same terms we do have in our textbook. Right? So this is about hypertonic, hypotonic. Now elevation in boiling point. Ebullioscopic. You can say ebullioscopy. Just take care with this word. जो कि गुजराती मीडियम स्टूडेंट्स ने प्रॉब्लम नहीं पर इंग्लिश मीडियम स्टूडेंट्स जस्ट टेक दिस इज कॉल्ड इबुलोस्कोपी एंड यू नो कांस्टेंट होय छे केबी दैट इज कॉल्ड इबुलोस्कोपिक कांस्टेंट केबी राइट एलिवेशन इन बॉइलिंग पॉइंट एलिवेशन इन बॉइलिंग पॉइंट इज ऑलवेज द बॉइलिंग पॉइंट ऑफ सॉल्यूशन इज मोर देन दैट ऑफ द बॉइलिंग पॉइंट ऑफ सॉल्यूशन इज ऑलवेज मोर देन दैट ऑफ द प्योर सॉल्वेंट केटलू वधारे Okay, that is depends on the concentration of the total number of particles present in the solution. If more particles, then the elevation is more, and if less particle, then elevation is less. See, ahiyan cha. Delta TB is equal to KB into M. Delta TB is directly proportional to M. M is what the molality of solution. If concentration more, elevation in boiling point is more. Simple. If we remove the proportionality constant, we need to put. If we
remove the proportionality sign, we need to put a proportionality constant. So that is delta TB is equal to KB into M, where KB is known as molar elevation constant, ebullioscopic constant. Fine. Just go through the theory. Initially, at the starting, I told you, madam, likhi dutu, shuddh dravakarta dravanna utkalan bindu vadhare hoyche. Kitla vadhare? So that is always depends on the total particles present inside the solution. Everyone is here. Vadhane sambhadai chhe. Write down yes in chat box. Today is somewhat theoretical. Write down yes in chat box. Very good. Dhruvi, Krusha, Neha, Krishna. Very good. Ayushi, Devarad, Rishita, Feini. Very good. Very good. Very good. But the, okay, everyone are present. Teacher, same way depression. Depression in freezing point. That is cryoscopic constant. Depression in freezing point. Always the freezing point of the solution. Freezing point of the solution. Water no boiling, water no freezing point get low shot. Okay, delta TF is equal to 0 Celsius, mali, 0 degrees Celsius. And if we make the solution of okay, glucose no may water ma solution form kairu. So glucose no water ma solution form kairu, to N of freezing point she always 0 karta less hase. Fine. So always solution na freezing point she na pure solvent karta less. So depression in freezing point, right? Freezing point always decrease thai. Fine. So depression in freezing point is again always depends on the concentration. Delta TF is directly proportional to M. We discuss in detail inside the classroom. So come freezing point decrease thai she bo vyavasthit rite explain karyu chhe. Boiling point increase thai and freezing point so come decrease thai chhe. So delta TF is again as the number of particles jo solute chhe na number of particles increase thase, concentration increase thase, to freezing point increase thase. Jem jem solution no concentration increase thai, like colligative property ma vadhare ne vadhare ferfar jo amade, right? So delta TF, KF, cryoscopic constant, fine. Hun M ne replace karu to we get this one. Thik chha? Now next one, equation. This equation is also. Can you tell me anyone? Yes. KF koni property cha. KF ane KB koni property cha. Mane kyo? Write down in chat box. Whatever in equation hu, delta TF is equal to KF into M ane delta TB is equal to KB into M hu laku chu. To KF ane KB koni property cha. Solute ni cha. Solvent ni cha. Ke solution ni property cha. Write down. Yes. Hers says solvent. Very good. Kinjal solvent. Yes, great, great, great. Yash, Krusha. Very good. Everyone. Badhane yaad chhe. Twinkle. Yes. Nandini. Great. It's a property of solvent. KF and KB. It's a property of solvent. Dravakni property chhe. Very good. KF. If we want to find out KF or KB directly, we do have equation. R T naught square. T naught, it's the F chhe. It's a freezing point of pure solvent. A latent. LF. LF means the latent heat of fusion. Latent heat of fusion. And R is the constant. 1.987,000 thi divide karu. So we get 1.98. Two round off karu. So we get R divided by. Simply if we take R divided by 1000. And 1.98 hoi. So we can say round off. Directly we can write 0.002 T0 square LF. It's a property of solvent. Certain question ma change. Certain time question ma thodo change karva mate. KF directly no aape. KF directly no aape. Pan tamne R data given hoy. R is not such type of constant chale koi divas de nahi. De to sab. Barabar pan R you need to take care. R it's a 1.987. Atle hu round off 2 karu chu. Right? 1000 એટલે directly as to sort out this equation my equation sort out કરી અને 0.02 it means 2 divided by 1000 t naught water હોય તો એનો તમને t naught એનો આપે because everyone knows આપણે બધાને ખબર છે what is the freezing point of water and what is the boiling point of water this one would be given તમને એક જ વસ્તુ given હોય હા apart from water જો તમને બીજા કોઈ solvent હશે તો every data would be તમને બધા data given હશે બરાબર એટલે સર્ટેન ટાઈમ ઘણીવાર એમય હોય છે કેએફ અને કેબી તમને ડાયરેક્ટલી ન આપે પણ કેએફ અને કેબી માટે તમને ડેટા જો લેટન્ટ હીટ આપેલું હોય વોટર નો હોય ને વોટર સિવાય બીજું કોઈ ભી હોય
તો તમને એના ફ્રીઝિંગ પોઈન્ટ કે બોઇલિંગ પોઈન્ટ આપેલા હોય તો અકોર્ડિંગલી યુ નીડ ટુ યુઝ ઇક્વેશન અને કેએફ અને કેબી ફાઇન્ડ આઉટ કરવાના રહેશે. ઠીક છે, એટલે યુ નીડ ટુ ટેક કેર આ ઇક્વેશન યાદ રાખવાનું છે બધાએ. ફાઇન, એલિવેશન એલિવેશન ઇન બોઇલિંગ પોઈન્ટ, ડિપ્રેશન ઇન ફ્રીઝિંગ પોઈન્ટ, કોલિગેટિવ પ્રોપર્ટીઝ ઓફ ઇલેક્ટ્રોલાઇટિક. હવે આ ટેક્સ્ટબુક, સોરી, ધીસ ઇઝ ધ ઇમ્પોર્ટન્ટ વન. કોલિગેટિવ પ્રોપર્ટી કોના પર ડિપેન્ડ છે? તો કે કોલિગેટિવ પ્રોપર્ટીઝ ડિપેન્ડ ઓન ધ નંબર ઓફ પાર્ટિકલ્સ કયો, નંબર ઓફ મોલિક્યુલ્સ કયો, નંબર ઓફ આયન્સ કયો, એવરીથિંગ સેમ. આઈ એમ નોટ કોલિગેટિવ પ્રોપર્ટી ડઝ નોટ ડિપેન્ડ. તમારી પાસે પાર્ટિકલ્સ છે, મોલિક્યુલ્સ છે, આયન્સ છે, મોસ ઓફ સોલ્યુટ ડિરેક્ટલી પ્રપોર્શનલ ટુ મોસ ઓફ સોલ્યુટ સોલ, ઇટ્સ નોટ ડિપેન્ડ. હા, ઓલવેઝ ટેક કેર ઇટ્સ ડિપેન્ડ ઓન નોન ઇલેક્ટ્રોલાઇટ્સ હશે ને તો એમાં હું ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ પાર્ટિકલ્સ અને મોલિક્યુલ્સ. જેવું ઇલેક્ટ્રોલાઇટ્સ આવશે ને એટલે દેટ ઇઝ ડિપેન્ડ. ઇલેક્ટ્રોલાઇટ મીન્સ આફ્ટર ડિસોસિએશન ફાઇનલી મને કેટલા આયન્સ મળે છે, એટલે ઇલેક્ટ્રોલાઇટ્સ માટે ઇટ્સ ડિરેક્ટલી પ્રપોર્શનલ ટુ આયન્સ. પણ કોલિગેટિવ પ્રોપર્ટી હું સિમ્પલી કહું તો ઇટ્સ ડિપેન્ડ ઓન ધ ટોટલ નંબર ઓફ પાર્ટિકલ્સ. પાર્ટિકલ્સ કેન બી મોલિક્યુલ હોય, કેન બી આયન્સ હોય, કેન બી એટમ્સ, એનીથિંગ, રાઈટ? એટલે આ પોર્શન ઉપર જ આ ચેપ્ટરનો આખો છે. આના માટે આપણી પાસે હોય છે આઈ ફેક્ટર. આઈ ફેક્ટર મીન્સ વોટ ઇઝ આઈ ફેક્ટર? આઈ ફેક્ટરને શું કહીએ છે આપણે? ટેલ મી વોટ ઇઝ આઈ ફેક્ટર? આઈ ફેક્ટરને શું કહીએ છીએ? ડોન્ટ રેઝ ધ હેન્ડ, યુ જસ્ટ રાઇટ ડાઉન ઇન ચેટ બોક્સ. ચેટ બોક્સમાં લખી નાખો વોટ ઇઝ આઈ ફેક્ટર. યસ, ગ્રેટ. વરસે હરસે, ઇટ્સ અ વોન્ટ ઓફ કરેક્શન ફેક્ટર. ગ્રેટ, વોન્ટ ઓફ કરેક્શન ફેક્ટર. અત્યાર સુધી આપણે જે કે બી ડિસ્કશન કર્યું ને સ્ટુડન્ટ્સ, એ બધું આપણે કેમેસ્ટ્રીમાં શું પ્રોબ્લેમ છે, પ્રોબ્લેમ કરતા તો સેન્ટેન્સે શું કર્યું ખબર છે? આઈડિયલ ગેસ અને આઈડિયલ સોલ્યુશન, આઈડિયલ એવું વિચારી લીધું, એના માટે બધું ડિરાઈવ કરી નાખ્યું. કાન્ટ હોટ, નો, ઇટ્સ વોન્ટ ઓફ. ઓકે, ટાઈપોગ્રાફી મિસ્ટર. એટલે કેમેસ્ટ્રીમાં શું છે કે ડિસ્કશન આઈડિયલ સોલ્યુશન છે એવું કરી અને ઇક્વેશન્સ બધા ડિરાઈવ કર્યા આઈડિયલ ઉપરથી, અને પછી વેન ઇટ કમ્સ ફોર ધ રિયાલિટી તો મેજોરિટી સોલ્યુશન્સ નોન આઈડિયલ છે. એટલે એવરી ટાઈમ કરેક્શન. સેમ વે તમને યાદ હોય તો સ્ટેટ્સ ઓફ મેટરમાં, કે સ્ટેટ્સ ઓફ મેટરમાં એવરી બધા ઇક્વેશન છે, બોસ, ચાર્સ, ગેલુઝ, એક બધા કોના માટે છે? દેટ ઇઝ એપ્લિકેબલ ફોર ધ આઈડિયલ ગેસીસ. હવે ખબર પડી કે આઈડિયલ ગેસ તો આપણી પાસે રેર ટુ રેર છે. Some of the gases like hydrogen and helium behaves like ideal, પણ ideal નથી. એટલે પછી હવે એવરી ટાઈમ હવે કરેક્શન ફેક્ટર આવે. તો સેમ ને સોલ્યુશનમાં શું આવ્યું? તો કે આઈડિયલ નથી, આઈડિયલ નથી. તો હવે શું કરો? આ બધા ઇક્વેશન તો આઈડિયલ માટે ડિરાઈવ કરેલા છે, તો જસ્ટ ટ્રાય ટુ કન્વર્ટ. હવે આઈડિયલના છે ને નોન આઈડિયલમાં કન્વર્ટ કરવા માટે ટ્રાય કરો. એટલે એવરી ટાઈમ મારે હવે કરેક્શન કરવાની જરૂર પડશે ને, દેટ્સ વાય વી નીડ ટુ સ્ટડી વોન્ટ ઓફ કરેક્શન ફેક્ટર આઈ. ફાઇન, એટલે ટેક કેર સ્ટુડન્ટ્સ. એવરી ડે આફ્ટર ટુમોરો